મિર્ચી મોર્નિંગ. આપણે નાના હતા ને ત્યારે ગુજરાતીમાં નિબંધ પૂછાતો, જળ એ જ જીવન. અને જળ એ જ જીવન નિબંધમાં બધા એવું લખતા કે જળ વિના જીવન શક્ય જ નથી. પાંચ મૂળભૂત તત્વોમાં એક જળ છે. કુદરતે વિના મૂલ્યે આપણને પાણી આપ્યું છે. આપણે એને વેડફવું ન જોઈએ. વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ. પાણીનો વેડફાટ અટકાવવો જોઈએ. વગેરે વગેરે વગેરે. બાળપણમાં લખેલા નિબંધો મોટા થઈને ક્યારે કામમાં આવે છે ખરા? ગોખેલા વિચારો ક્યારે વર્તનમાં અભિવ્યક્ત થાય છે ખરા? માં તે માં, બીજા બધા વગડાના વા, એવું નિબંધમાં લખનારા લોકો મોટા થઈને પોતાની મમ્મી સાથે કેવું બિહેવ કરે છે? જે પોતાની માને પ્રેમ કે હૂંફ ન આપી શકે એ નદી માતાનું ધ્યાન તો ક્યાંથી રાખે? ઇતિહાસ સાક્ષી છે કે દુનિયાની દરેક સંસ્કૃતિ નદી કિનારે પાંગરી છે. જળસ્ત્રોતની વિપુલતાએ માનવીને હંમેશા આકર્ષ્યો છે. નદી કિનારે વસવાટ થાય અને સંસ્કૃતિ પાંગરે, વિકસે. આપણી સંસ્કૃતિની વાત કરીએ, ઇન્ડિયન કલ્ચરમાં અતિથિને આવકાર જળ આપીને કરાય છે. સૌથી પહેલું આપણે શું પૂછીએ? પાણી લેશો? હવે વિચાર કરો, આજથી 20 વર્ષ પહેલા ગામડામાં સીધું કુવાનું પાણી પીવાતું હતું. કુવાના પાણીથી જ તમારું સ્વાગત થતું હતું તમે કોઈના ઘરે જાઓ તો. હવે પીવા લાયક જ નથી. તમે તમારી પોતાની જિંદગી યાદ કરો, 10-15 વર્ષ પહેલાની, જયારે આરો પ્લાન્ટ નહોતા. તમારા ઘરમાં સીધું જ પાણી આવતું કોર્પોરેશનનું, એને ગાળીને પી લેતા. પછી શું આવ્યું? વોટર પ્યુરિફાયર. ચલો ઠીક છે, એના પછી શું આવ્યું? આરો વોટર પ્યુરિફાયર. અને આરો વોટર પ્યુરિફાયરમાં પાણી જેટલું પીવા મળે છે એનાથી વધુ તો વેસ્ટ જાય છે. કેમ? કારણ કે હવે પાણી પીવા લાયક નથી રહ્યું. અને અમુક કલાક જ પાણી આવે એ શું સૂચવે છે? તંગી. તમે વિચારો, મિનરલ વોટર બોટલિંગનો ઉદ્યોગ કેટલો બધો આગળ વધી ગયો છે. એટલે આજકાલ આપણે જે દુનિયામાં જીવીએ છીએ ત્યાં સ્પષ્ટપણે પાણીની તંગી છે. અને એને યાદ રાખવા માટે જ હવે વર્લ્ડ વોટર ડે સેલિબ્રેટ થાય છે. પાણી તરફ ધ્યાન આપવામાં આવે છે. ઘણા બધા લોકો આપણને એમ કહેતા હોય કે પાણી વેસ્ટ ના કરો, પણ આપણે શું કરીએ છીએ? તમે લગ્નો જુઓ, લગ્નમાં આપણે શું કરતા હોઈએ? કેટલી બધી પેલી પાણીની નાની નાની બોટલ્સ આપણને પીવા માટે મળતી હોય એ અધૂરી છોડી દેતા હોઈએ. એક ઘૂંટડો પીધો પછી છોડી દીધી. હવે વેહિકલ્સ વધી ગયા છે. કોઈ પણ ફ્લેટ હોય કે સોસાયટીના પાર્કિંગમાં બહુ બધા વેહિકલ્સ જોવા મળે. એ વેહિકલ્સને ધોવા માટે આપણે શું કરીએ છીએ? બિનદાસ પાણીની પાઇપોથી દેદ ધનાધન પાણી જવા દઈએ છે. તો એટલીસ્ટ આજે જયારે વર્લ્ડ વોટર ડે છે, મનથી નક્કી કરીએ કે આ બે વસ્તુ, લગ્નમાં પાણીની બોટલ અધૂરી ન રાખવી અને વેહિકલ ધોવા માટે લિમિટેડ પાણી વાપરવું, આ બે વસ્તુનો અમલ કરવાનું નક્કી કરીએ. મિર્ચી 98.3, 7:14 થઈ રહી છે. 22 માર્ચ 2018, વર્લ્ડ વોટર ડે. હું છું ધ્વનિત તમારી સાથે. ગુડ મોર્નિંગ માય ડિયર.